આજે વાઘા જોયા એના મેચિંગની આપણે મુંગટ બનાવશું, એટલે આખી પેર બની જાય. એના માટે મેં માથાનું માપ 5 સેમી રાખ્યું છે. આગળના ભાગનું જે આ કપડું લગાવ્યું છે ને એ આગળના ભાગનું 5 સેમી માપ છે, અને આખા મુંગટનું માપ 14 સેમી રાખ્યું છે. પછી વધઘટ આપણે કાપી નાખશું. જે મુંગટની બીજો મુંગટ હોય ને એની ગોળાઈ પ્રમાણે આપણે પાછળ એને ફિટિંગ કરશું અને વધારાનો ભાગ કાઢી નાખશું. અને આ છોગું પણ મેં બનાવીને તૈયાર રાખ્યું છે. મુંગટ બને એટલે પછી આ છોગું આપણે લગાવશું. અને આ જે મેચિંગ વાઘામાં જે મેચિંગ લેસ લગાવી છે ને એનું મેં આમાં ડિઝાઇન પાડી છે. અને આગળના ભાગને ઉપસાવવા માટે મેં આ કાપડની પટ્ટીઓ આમાં આગળના ભાગમાં લગાવી છે. ઉપરથી ગોળા એનો શેપ આપ્યો છે. આવી રીતે તમે આમાં એક્સરેની સીટ નાખી શકો છો, પૂઠું નાખી શકો છો. આ ડિઝાઇન પાડેલી તૈયાર મશીને મેં ડિઝાઇન પાડી છે. એમાં એક બાજુ લેસ લગાવી છે, ને આ જે સલવારનો ભાગ છે ને એ પતંગિયાવાળો મેં લગાવ્યો છે આ બાજુ. સલવારનો ભાગ લગાવ્યો છે. આ રીતે આપણો મુંગટનો શેપ બનશે. હવે આ છોગાને થોડોક નીચેના ભાગમાંથી વાળવો પડે એમ છે, એટલે બે સાઈડ હું સિલાઈ મારી દઈશ. નીચેથી સાંકડો બનાવીશ. આ જો મેં સિલાઈ મારી દીધી છે, અને વચ્ચેથી મેં આવી રીતે કાપી નાખ્યું છે, અને એને પણ વાળી દીધું છે. હવે એને આ મુંગટ મેં બીજા મુંગટનું માપ લઈને ગોળાકાર એટલું વાળી દીધું છે. વધારાનો ભાગ કાપી નાખ્યો છે. આટલી ગોળાઈ છે. હવે આ છોગું ખાચો બનાવ્યો છે, એટલે મુંગટમાં હરખો ગોઠવાઈ જાય. આ રીતે આપણે છોગું લગાવશું. છોગું લગાવીને કમ્પ્લીટ બનાવી નાખ્યું છે મશીનથી. બધું મશીને જ સિલાઈ મારી છે. અને હવે આ રીતે લેસ લગાવવાની છે. મારી પાસે આવી લેસ હતી. તમારી પાસે જે પણ મટીરિયલ હોય તેનાથી તમે મુંગટને વધુમાં વધુ શણગારી શકો છો. આ લેસ મેં અહીંયા લગાવી બધે છોગામાં. અને નીચે પણ લગાવી છે અહીંયા મુંગટમાં નીચે પણ. અને હવે આપણે આ ડાયમંડથી એને શણગારશું. હવે 3-3ના ધૂમલા કરી અને આપણે મુંગટને વધારે શણગારશું. અને આ લેસની બાજુમાં પણ મેં ડાયમંડની લાઈન કરી છે.
આ રીતે ફાઇનલ મુંગટ આપણો તૈયાર થઈ ગયો.